હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સેજલ દુલેરા ઓફિશિયલમાં। તો આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો, શિવરાત્રી સ્પેશિયલ, જે દરેકના ઘરમાં બનતો જ હોય છે। તો એના માટે મેં લીધા છે 1 કિલો શક્કરિયા। એને આપણે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું। 2 થી 3 વખત ધોવાના છે એને, એટલે એના ઉપરથી જે માટી હોય, ગંદકી હોય એ બધી નીકળી જાય। પછી મેં અહીં લીધું છે એક ઢોકળિયું અને એના ઉપર જાળી રાખી દીધી છે। હવે આપણે એમાં શક્કરિયા મૂકી દઈશું। આ શક્કરિયાનો શીરો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતો હોય છે। તો આપણે એને 15 મિનિટ સુધી બાફી લેવાના છે શક્કરિયાને। પછી વચ્ચે એક વખત જોઈ લેવાનું કે ચડી ગયા છે કે નહીં। તો અહીંયા હું ખોલીને ચેક કરી રહી છું। એક નાઈફ લેવાની છે અને એનાથી ચેક કરી લેવાનું છે કે શક્કરિયા બફાણા છે કે નહીં। શક્કરિયા બફાઈ ગયા પછી હવે આપણે એને એક મોટી પ્લેટમાં કાઢી લેશું। હવે આપણે એને શક્કરિયાની છાલ ઉતારી લેવાની છે। છાલ ઉતારીને પછી આપણે એને નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે। કાપી લીધા બાદ હવે અહીંયા હું એક નાની કઢાઈ લઉં છું। એમાં 5 ચમચી જેટલું ઘી લઈશ અને એમાં બદામ, અખરોટ અને દ્રાક્ષ ઉમેરીને થોડીવાર શેકી લઈશ। 1 મિનિટ માટે શેકી લેવાના છે। ઘીમાં સારી રીતે શેકાઈ જાય એટલે એને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે। હવે આપણે એ જ કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું। અહીંયા મેં 1 થી 1.5 ચમચી જેટલું ઘી લીધેલું છે। હવે આપણે એમાં શક્કરિયા બાફીને રાખેલા હતા એ એમાં ઉમેરી દેવાના છે અને સારી રીતે મિક્સ કરવાનું છે। અને શક્કરિયા જે મોટા દેખાય છે એને આપણે એમાં મેશ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। અહીંયા આપણે ગેસ ધીમો જ રાખવાનો છે। ધીમા ગેસ ઉપર સરસ શક્કરિયાને આપણે શેકી લઈશું। હવે આપણે એમાં અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરીશું। ખાંડમાં મેં થોડી ખાંડ બચાવી લીધી છે, કેમ કે ગળ્યું અમારા ઘરમાં બહુ ખાતા નથી। હવે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું। ખાંડ સરસ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું। બધા જે આપણે શેકીને રાખ્યા છે હવે આપણે એમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું। તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણો શક્કરિયાનો શીરો, જે દરેકના ઘરમાં શિવરાત્રિના દિવસે બનતો જ હોય છે। મહાશિવરાત્રિના મહાપર્વમાં આ શક્કરિયાનો શીરો દરેક લોકો બનાવતા જ હોય છે। મારી જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।